જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હશે. તો આપણે અત્યારે જવાનું છે પિંડારા સપ્તાહમાં. તો તમે કોણ કોણ આવવાનું હોય એકવાર જલ્દીથી કમેન્ટમાં જણાવી દેજો. ને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને અહીંયા બધા તૈયાર થાય છે. કિશુબેન તૈયાર થઈ ગયા છે, ખુશાલીબેન તૈયાર થાય છે. પેન્સલ પહેર્યા છે, મમ્મી તૈયાર થઈ ગઈ અને આ બેન તૈયાર થઈ ગઈ. જો આપણે એક ધોઈને તૈયાર કરી નાખ્યો છે. પાણી એવું છે અત્યારે તો આપણે બધા ટાંકાને ભરાઈ ગયા છે. ભરીને જો હવે ત્યારો પાઈ દે, બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે પિંડારા પૂગી ગયા છે. જો આપણે અહીં એક ઊભો રાખી, જો આ મંદિર ટ્રાફિક કઈ ફૂલે ફૂલ હે ભાઈ. તમે આજે આવ્યા હોય તો એકવાર કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. જો ટ્રાફિક તો ફૂલ है. અને પિંડારા કહેવાય. અને અહીંયા ઓલું કૃષ્ણ ઝાડ તેને નાનપણથી વાવ્યું હતું, એ પણ આપણે જોવા જાવ પાછળ જોજો. મહાદેવનું મંદિર હતું અને બે પોઠિયાવાળા તમને દેખાડી આગળ. અને અહીંથી આપણે જો આને પિન તારવવાનું કહેવાય છે. જો મારા પરિવારનું કોઈ પાણી માંગતું હોય તો પી લેજો. મારા મમ્મીને બહુ માણસ છે, બહુ મજા આવે છે. આપણે આજે હાઈ માયાભાઈ આહિર આવ્યા એટલે આપણે હશું તો આપણે દેખાડીએ. જો ને આ હે ને યજ્ઞનું છે, લગભગ શિવપુરાણ કા યજ્ઞ એમ કરવાનું છે. આપણે અહીં પછી જાય તો જો વાયનો જો બધું કહેવાય બધી થાય છે. અને આ હે શિવ યજ્ઞનું બધું. કૃષ્ણ ભગવાનની મસ્ત મૂર્તિ છે. અને જો અહીંયા હે ને સપ્તાહ હે, અહીંયા કેવડી ટ્રાફિક છે ભાઈ. આ હે જમવાનું હે, આ કેમ હે ટ્રાફિક ભાઈ ટ્રાફિક. ઓલી સાઈડ દરિયો છે, પછી આપણે જવાનું છે. મસ્ત મજાના ભાઈ હતા જો ચાંદલા કરે, રાધે રાધે કરીને મસ્ત બધાને ચાંદલા કરાવી લીધા. અને જો તો જો આપણે હવે ચા તરફ જઈએ. કાંટો ચડાવવા જીરીક કાંટો ચડાવવા. અને અહીંયા ચા હે, શિવકથા કેટલો મસ્ત છે. આપણે અંદર ચા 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 બને. આપણે બધા જઈએ ચા પીવા. જો હવે આપણે જઈએ ફાઇનલી શિવ કથા સાંભળવા માટે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને એક બે કહીશ એટલે આમ દેખાડીશ. હાલો ને તમે કન્ટિન્યુ બ્લોગમાં. હવે આપણે અંદર જઈએ. સ્ક્રીન તો જોઉં ભાઈ, 5 સ્ક્રીન હોય. આ સાઈડ 5, ઓલી સાઈડ 5. જો કથા લે માણસ જો કેટલો બ્લોગ જોવો હોય માયાભાઈ આહિરનો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો પાર્ટ 2માં મળીએ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.